જૂનાગઢ ભવનાથ તીર્થક્ષેત્રમાં પારંપરિક રીતે દર વર્ષે દેવદિવાળીના રોજ શરૂ થનારી ગિરનારની લીલી પરિક્રમાની આ વર્ષે કોરોના મહામારીના કારણે માત્ર ભવનાથ ઉતારા મંડળના 25 સભ્યોએ પ્રસ્થાન કર્યું હતું. ગિરનારની લીલી પરિક્રમાનો દેવદિવાળીના રોજ પ્રારંભ થાય છે અને પૂનમે પૂર્ણ થાય છે. ત્યારે આ વર્ષે કોરોના મહામારીને કારણે ગુજરાત સરકાર અને જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાધુ સંતોની મળેલી મિટિંગમાં નિર્ણય લેવાયો હતો કે આ વર્ષે માત્ર પરંપરા જળવાઈ રહે તે હેતુથી ભવનાથ ઉતારા મંડળના 25 સભ્યો મધરાત્રિના 12 વાગે સાધુ સંતો રાજકીય અગ્રણીઓની હાજરીમાં રિબિન કાપી ભગવાન દત્તાત્રેયનું પૂજન કરી ઉતારા મંડળના માત્ર 25 સભ્યોએ ગિરનારની પરિક્રમાનું પ્રસ્થાન કર્યું. આ પ્રસંગે ભવનાથ ગુરુ ગોરખનાથ આશ્રમના મહંત શ્રી શેરનાથ બાપુ શ્રી ઇન્દ્ર ભારતીજી સહિતના સાધુ સંતો જૂનાગઢના મેયર ધીરુભાઈ ગોહિલ પુનિત શર્મા અને ભવનાથ ઉતારા મંડળના ભાવેશ વેકરિયા સહિતના જોડાયા હતા. હાલ વૈશ્વિક કોરોના મહામારીથી ગિરનારની લીલી પરિક્રમા માત્ર પરંપરા જળવાઈ રહે તે હેતુથી 25 જેટલા લોકો ગિરનારની પરિક્રમામાં જોડાયા હતા. નમો નારાયણ. આમ તો દર વર્ષે અનંત યુગોથી ચાલી આવતી આપણી પરંપરા એટલે પરિક્રમા જૂનાગઢની લીલી પરિક્રમા, પરંતુ કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખીને આ વખતે એ પરિક્રમામાં સંક્રમણ ન થાય એ માટે લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને તંત્રે સરકારે સારો એવો નિર્ણય લીધો છે કે આ વખતે સાધુ સંતો દ્વારા અહીંયા જ પરિક્રમાનું પૂજન થઈ જાય. પૂજન થયા પછી 2-5-10 લોકો એ પરંપરાઓનો નિર્વાહ કરવા માટે પરિક્રમા કરશે. બાકી જે દેશ વિદેશમાંથી અને ગુજરાતભરમાંથી ભારતભરમાંથી આવતા લોકો જે છે એના માટે આ પરિક્રમા બંધ રાખવામાં આવી છે. પરંતુ આપણી આ ઉજળી પરંપરા છે એ પરંપરાનો નિર્વાહ થઈ રહ્યો છે. આજે જૂનાગઢનું તમામ તંત્ર, કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, મેયર સાહેબ તેમજ અગ્રણીઓ આગેવાનોની હાજરી એમ જ સાધુ સંતોની હાજરીમાં પરિક્રમાની પૂજન થયું અને દેવ ઉઠી દિવાળી, આજે દેવ દિવાળીનો શરૂ તહેવાર છે, આજે પરિક્રમાની શરૂઆત થતી હોય છે અને શરૂઆત અત્યારે બરાબર 12 વાગે અહીંયા થઈ ચૂકી છે. નમો નારાયણ. ગિરનારી મહારાજ સૌનું ભલું કરે. મિત્રો, આદ્યનાદિથી ચાલી આવતી ગિરિવર ગિરનારની લીલી પરિક્રમા એટલે કે કારતક શુદ્ધ 11મા દિવસે શરૂ થતી દેવોના દ્વારા શરૂ થયેલી પરંપરાને વર્તમાન સમયમાં કોરોના મહામારીના કારણે જ્યારે ગ્રહણ લઈ ગયું હોય ત્યારે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર આ પરંપરાને શરૂ રાખવામાં માનતું હોય ત્યારે ઉતારા મંડળની માંગણીને માન્ય રાખી આજરોજ 25 લોકોની મંજૂરી આપી હોય. આ 25 લોકો 1,00,000 વ્યક્તિ, 1 વ્યક્તિનું પ્રતિનિધિત્વ એટલે કે 25,00,000 લોકોનું 25 લોકો પ્રતિનિધિત્વ કરી ગિરનારની 36 કિલોમીટરની પરિક્રમા પૂર્ણ કરશે અને પરિક્રમાના માર્ગ ઉપર આવતા દરેક ધાર્મિક સ્થાનો ઉપર પૂજાવિધિ અને ધ્વજારોહણ કરી ગિરનારી મહારાજના આલેખ સાથે આ પરિક્રમા 26 તારીખના રોજ રાત્રિના પૂરી કરવામાં આવશે. વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટનો રિપોર્ટ, જૂનાગઢ.